આપણે જઈ રહ્યા છીએ જિગ્નેશભાઈના ખેતરમાં, જ્યાં અત્યારે પરંપરાગત રીતે બટાકા કાઢવાનું કામ ચાલી રહ્યું છે. બટાકાની ગણતરી મુખ્યત્વે શાકભાજીમાં કરવામાં આવે છે. બટાકામાં ખૂબ મોટા પ્રમાણમાં સ્ટાર્ચ, કાર્બોહાઈડ્રેટ રહેલ છે. રસોઈ ઘરમાં બટાકાનું ખૂબ મહત્વ હોય છે. ઇંગ્લિશ શબ્દ પોટેટો સ્પેનિશ શબ્દ પતાટા પરથી આવેલો છે. બટાકામાં વિવિધ વિટામિનો અને ખનિજ ભરપૂર હોય છે. આ સિવાય બટાકાનો ઉપયોગ સ્કિન કેર પ્રોડક્ટ્સ, કેટલીક મેડિસિન અને નવજાત શિશુની કેરિંગ પ્રોડક્ટ્સ બનાવવામાં થતી હોય છે. ગત વર્ષના પરિણામે આ ચાલુ વર્ષે મોટાભાગના વિસ્તારમાં ઉત્પાદન પર મોટો કાપ જોવા મળ્યો છે. ભાવનો સીધો પ્રભાવ ખેડૂતના વર્ષ ઉપર પડતો હોય છે, જેની અસરે ખેડૂતો મોટા પગલાં પણ ભરતા હોય છે. ખેતી એ ફેમિલી બિઝનેસ છે. એક પેઢી આવનારી પેઢીને ખેતી કરવા માટે તૈયાર કરતી હોય છે. જાદવ દાદા 90 વર્ષના છે. તેમના જીવનકાળનો અમૂલ્ય ભાગ તેમણે આ ખેતરોમાં વિતાવ્યો છે. કાળી મજૂરી કરી 7 દીકરીઓ અને દીકરાની જરૂરિયાતોની હસતા મોઢે પૂરી કરી છે. તેમને ભણાવી ગણાવીને એક ઓળખ અપાવી છે. આજે પણ ખેતીની બધી જ વાતોમાં તે રસ ધરાવે છે અને તેમના સલાહ સૂચનો સમયસર આપતા હોય છે. જિગ્નેશભાઈ, જેઓ 14 ભાણિયાઓના મામા છે અને 7 બહેનોનો લાડવાયો ભાઈ છે. ખેતરમાં કોઈ પણ પાક થાય તે એમના ઘરે કે વેપારી પાસે પહોંચતા પહેલાં એ 7 બહેનોના અને ભાણીઓના ઘરે પહોંચતો હોય છે. આવા નિખાલસ સ્વભાવના મામા મામી ભાગ્યે જ કોઈને મળતા હોય છે. જ્યારે પણ જાદવ દાદા ખેતી વિશે વાત કરે છે ત્યારે તેમના ચહેરાની કલોચરીઓમાં જાણે તાજગીનો ચળકાટ થતો જોવા મળે છે. મને આજે પણ યાદ છે જ્યારે દાદા સાયકલ લઈને 6 વાગે સવારે ખેતરમાં જાય અને ક્યારેક તો આખી રાત પાણી વાળવા માટે ત્યાં જ રોકાઈ જાય. આજે મામામાં એ જ ઉત્સાહ અને ધગશ જોઈને અવર્ણનીય પ્રોત્સાહન મળતું હોય છે.
પટેલ, ગામ બાદરપુરા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મેં બટાકાની પોખરા જાતની વાવેતર કરેલું છે. તારીખ 11/11/2017ના દિવસે મેં એને મૂકેલી બટાકામાં મૂકતા પહેલાં મેં બાયડનો M45 મોઈ અને પછી બટાકાનું વાવેતર કરેલું. પાયાના ખાતર તરીકે DAP, એમોનિયમ સલ્ફેટ અને પોટાશ એમ 3 જાતનું ખાતર ભેગું કરી પાયામાં પહેર્યું. પછી બટાકાનું વાવેતર કર્યું. પછી બળદથી, અમારે અહીં ગાડી ટ્રેક્ટર નથી એટલે બળદથી પારા કર્યા અને પારા કરીને કમ્પ્લીટ ચાસ બાંધી દીધા. અત્યારે લગભગ પછી મેં 16-17 દિવસે પહેલું પાણી મૂક્યું. પહેલાં પાણીના પૂરક ખાતર તરીકે યુરિયા, પોટાશ, એમોનિયમ સલ્ફેટ એ રીતના બધા ખાતર 3 હપ્તા આપ્યા. દર અઠવાડિયે પાણીનું ડ્રિંકિંગ પાણી મુકાતું. અત્યારે કચ્યાર બટાકા તરીકે આ જાત છે પોખરાજ, પણ માર્કેટમાં ભાવ ના હોવાને કારણે મેં 100 દિવસ થવા દીધા. આજે 100 દિવસ થઈ ગયા છે, પણ આ માર્કેટમાં પાકા બટાકા તરીકે જાય છે. 100 રૂપિયા ભાવ છે. ઉત્પાદન બી સરસ મળશે. 100 રૂપિયા પ્રમાણે વેપારી જોડે મેં સોદો કર્યો છે. 300-350 ઉતારો આવવો જોઈએ. બટાકાની 30 દિવસ પછી મેં પહેલો સ્પ્રે કરેલો. તેની અંદર ટાટા બીડા, રિજેન્ટ અને M45 એમ મિક્સ દવા કરી અને એ રીતના અઠવાડિયે 3 સ્પ્રે કર્યા છે. એટલે સારી માવજત માટે સ્પ્રે કરવા જ પડે તમારે. બીજું, ખેડૂતોએ આ સાલ વાવેતર ઓછું કર્યું છે. અમારા ગામમાં જુઓ ને, કોઈએ વાવેતર કર્યું નથી. મેં એકલાએ વાવેતર કર્યું છે. એટલે નીડર રહો ખેડૂત, થોડું વાવેતર કરતા રહો, કારણ કે ભાવ ક્યારે મરે ને ના મરે. અત્યારે 100 રૂપિયા છે, પણ 350 મણ ઉતારો આવશે, એનાથી વધારે પણ થશે તો એ તમારે 30-35-40 હજાર રૂપિયા ભેગું પડશે. 5,000 રૂપિયા બિયારણ ખર્ચો થશે મારે, બીજો 5,000 રૂપિયા એક્સ્ટ્રા ખર્ચો થશે, તો બી 30,000 રૂપિયા 25,000 રૂપિયા મને ચોખ્ખો નફો થશે. એટલે ખેડૂત, મેં આ રોકડીયો પાક છે માટે ખેડૂત થોડું વાવતા રહો. ધી રૂરલ વેબ જોવા માટે તમારો આભાર. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયો નીચે આવેલું રેડ બટન પ્રેસ કરો. ત્યારબાદ તેની બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને જ્યારે પણ નવો વિડીયો આવે તો તમને નોટિફિકેશન મળી રહે.